આજે આપણે ધોરણ 6 ની ગુજરાતીમાંથી પાઠ 8 બિરબલની યુક્તિ વિશે અભ્યાસ કરવાના છે. તેનો પ્રકાર છે ચાતુર્ય કથા. તેના કોઈ લેખકનું નામ અહીં લખેલ નથી. બહુ સરસ જાણવા જેવું છે. બિરબલની યુક્તિ આ પાઠની અંદર લોકોમાં જાત જાતના વહેમો અને શુકન અપશુકનની અનેક માન્યતાઓ જોવા મળે છે. આ પાઠમાં બાદશાહ અકબરનો વહેમ ચતુર બિરબલ દૂર કરે છે તેની ચોટદાર રજૂઆત છે. દિલ્હીમાં અકબર બાદશાહ રાજ્ય કરતા હતા ત્યારે એમના દરબારમાં બિરબલ ચતુર વજીર હતા. બાદશાહ એમને જાત જાતના કોયડા પૂછતા હતા અને બિરબલ એ કોયડા ઉકેલી આપતા હતા. બિરબલની ચતુરાઈની ઘણી વાતો છે, એમાંની એક વાત અહીં આપી છે. જો તમને ખ્યાલ હોય તો બિરબલનું નામ ઓરિજિનલી બિરબલ નહોતું, પણ તેમને મહેશ દાસ તરીકે ઓળખાતા હતા. જ્યારે તે અકબર રાજાના દરબારમાં આવ્યા ત્યારે તેમનું નામ બિરબલ આપવામાં આવ્યું. અને એક બહુ સરસ વાર્તા જે છે, કઈ રીતે એમનું નામ બિરબલ પડ્યું તેનું આપણે એક નાનું ઉદાહરણ જોઈ લઈએ. लेकिन हुजूर ने खुद मुझे बुलाया. यहाँ आने वाला हर शख्स यही कहता है. पांच सिक्के निकालो. सिक्के नहीं है. तो भी तुम अंदर नहीं जा सकते. मेरा नाम महेश दास है. बादशाह ने स्वयं मुझे दरबार में आने को कहा है. हाँ हाँ, जरूर बुलाया होगा, मगर तुम्हें अंदर छोड़ने के लिए तुम्हें मुझे 5 सिक्के देने होंगे. मेरे पास तो 5 सिक्के नहीं है, पर ये देखो बादशाह की अंगूठी, उन्होंने स्वयं मुझे दी है. मैं तुम्हें अंदर जाने देता हूं, पर एक शर्त है. अंदर बादशाह सलामत से जो भी इनाम मिले उसका आधा हिस्सा मुझे देना होगा. ठीक है. इस साल बारिश ना होने की वजह से फसलों से वसूले जाने वाला लगान माफ किया जाता है. अगला मसला. आप हमें बखूबी याद हैं. आप महेश दास हैं, बहुत ही चतुर. क्या इनाम चाहते हैं? आप मुझे देंगे जो मैं मांगूंगा. मिलेगा. अन्नदाता, मुझे अपने पीठ पर चाबुक से 50 कोड़े चाहिए. 50 कोड़े? लहल लखपत, कहीं तुम पागल तो नहीं हो गए हो? 50 कोड़े? तुम जा बना के हुजूर में खड़े हो? अरे भाई, इनाम मांगो. जेवर, खिरत, कपड़े, उम्दा खाने, जो तुम मांगोगे तुम्हें अता किया जाएगा. धन्यवाद अन्नदाता, लेकिन मुझे 50 कोड़े ही चाहिए. हाय, ठीक है, तुम्हारी ख्वाहिश जरूर पूरी की जाएगी, पर इस अजीब और गरीब फरमाइश की वजह? अन्नदाता, बाहर खड़े संतरी ने मुझे एक ही शर्त पर अंदर आने दिया कि बादशाह सलामत से मुझे जो कुछ इनाम मिलेगा उसका आधा हिस्सा मुझे उसे देना होगा. इसलिए अन्नदाता, मुझे 50 कोड़े ही चाहिए. उस संतरी को पेश किया जाए. हमने सुना है कि तुम किले के दरवाजे की निगरानी बहुत मुस्तैदी से करते हो. जी जापन. तुम्हारे काम की इतनी तारीफ है
कि इस शख्स ने अपनी इनामात का आधा हिस्सा देने का वादा तक कर डाला और हम इतने खुश हैं कि हमने फैसला किया है कि तुम्हें आधा नहीं बल्कि इसका पूरा इनाम दिया जाए। शुक्रिया जहांपना हजूर, शुक्रिया। क्या तुम्हें यह जानने की ख्वाहिश नहीं कि इसने हमसे क्या मांगा? क्या जहांपना? इसने हमसे इनामात में 50 करोड़ की दरख्वास्त की है। रहम, सिपाहियों, रहम, इसे ले जाओ और इसकी 50 करोड़ों की ख्वाहिश को अंजाम दिया जाए। रहम जहां बना, रहम जहां बना, रहम, रहम जहां बना, रहम, रहम जहां बना। ये बात चारों तरफ फैला दी जाए कि हुकूमत मुगलिया में बेईमानी और रिश्वत जैसे जुर्म की सख्त सजा दी जाएगी। आपका अंदाज़े बयां हमें पसंद आया, इसके लिए हम आपका शुक्रिया अदा करना चाहते हैं। हम आपको मुगलिया दरबार में शामिल होने की दावत देते हैं। मुस्ताखी माफ हो जापना, बेशक इस शख्स ने बड़ी अकलमंदी से काम लिया है, पर इसका इनाम कतई ये मुनासिब नहीं है कि इसको दरबारियों में शामिल कर लिया जाए। हमें पूरा यकीन है कि यह शख्स मुगल दरबार की शान बन सकता है। आप इसकी समझदारी का इम्तहान क्यों नहीं ले लेते? सवाल पूछिए, अगर जवाब तसल्ली बख्श हुआ तो हम इसे मुगल दरबार में शामिल करेंगे। अगर ना हुआ हुजूर तो यह सजा का हकदार होगा। और अगर जवाब तसल्ली बख्श हुआ तो मुल्ला दो प्याजा? तो हुजूर चांद की 2 तारीखों तक इसी दरबार में रोजाना इसे मैं अदाब अर्ज करता हूं हुजूर कहूंगा। ठीक है, सवाल पूछिए। जापना, मेरा सवाल जरा मुश्किल है। हाँ हाँ पूछिए श्रीमान। मेरा सवाल यह है, मुझे बताओ इस वक्त मेरे दिमाग में क्या चल रहा है, क्या सोच रहे हैं हम? सवाल का जवाब दो महेश दास। जापना, मैं बताता हूं कि ये क्या सोच रहे हैं। इस समय श्रीमान मुल्ला साहब के दिमाग में प्रभु से प्रार्थना घूम रही है। ये मांग रहे हैं, या खुदा अपनी रहमत से हमारे शहंशाह को रहम, दिमाग और अच्छी सेहत की बरकत दे, उनका इकबाल हम पर हमेशा हमेशा बना रहे। बादशाह सलामत, कृपया इनसे पूछिए कि क्या मेरा उत्तर सही था। क्या महेश दास का जवाब सही है? आप यही सोच रहे हैं? जवाब बिल्कुल सही हुजूर जापना, बिल्कुल मैं यही सोच रहा था। कमबख्त शातिर जवान, अदाब बजा लाता हुजूर। महेश दास के दिमाग यानी बीर में बल यानी ताकत है, चुनांचे हम इसे
वीर बल का नाम मता करते हैं। एक दिवस बादशाहे सवारमां उठी महलना झरूखानी नीचे नजर करीने जोयो तो एक नौकर झाड़ू थी चौगान वाली रह्यो छे। बादशाह ने जोई एने झाड़ू ऊंचू करी पोतानु मों ढांकी दीधो। पण बादशाहना मनमां थयुं के सवारना पहरमां आ माणसनु मों जोयुं तेथी मारो दहाड़ो बगड़वानो। वहमनु ओसड नथी। दातण पाणी करी बादशाह शिरामणमां कोळियो हाथमां लै छे। त्यां तो सेनापतिओए आवीने समाचार आप्या। बादशाह सलामत, आपणा राज्य उपर बुंदेलखंडनो राजा लश्कर लई चढ़ी आव्यो छे। कोळियो कोळियाने ठेकाणे रह्यो। बादशाह हाथ धोईने ऊभा थई गया अने बोल्या, सेना तैयार करो, हूँ जाते ज लड़ाई मां तमारी साथे आवो छो। आजे सवार मां ज एक काल मुखानु मोढ़ू जोयू छे, एटले मारो दहाड़ो बगड़वानो। बादशाह जाते ज लश्कर लईने रण मैदान तरफ आवे छे। एवा समाचार मळता ज बुंदेलखंडनो राजा अर्धे रस्ते थी पाछो फरी गयो। बादशाह पाछा फर्या अने फरी जमवा बैठा। एमने भूख तो ककड़ीने लागी हती। पण ए पाटला पर बैठा न बैठा त्यां तो बेगमे हाफड़ा फाफड़ा आवीने कहू, मारा भाई ने साप करड़ियो छे, एने साप उतारनार ने घेर लई जवानो छे, चालो जल्दी जइए। पाटला उपर थी बादशाह उभा थई गया। जईने जुए छे तो साळो मरी गयो छे। एनी मैयत ने कब्रस्तान मां दाटवा लई गया। ए बधु पतावता सांज पड़ी। वळी पाछा घेर आवी बादशाह वाळू करवा बैठा। पण जेवो कोळियो भरवा जाय छे तेवामां ज एक गरोळी टप करती एना थाळमां पड़ी। बादशाह बराड़ी उठ्या, केवो कम नसीब दिवस छे, आ थाळ उपाड़ी लो अने झट बीजो थाळ लावो। थाळ आव्यो अने राजा ऊंचे श्वासे जम्या। जमता जमता ए लाल पीळा थई गया। एना मनमां पेलो वहम रम्या करतो हतो। एमणे हुकम कर्यो, जाओ पकड़ी लाओ पेला अपशुकन्याळ ने, आज सवार बां एनु मोढ़ू जोयू छे त्यारथी आ कम नसीबी उभी थई छे, एने कैदमां पूरी दो अने सवारे एने फांसीए चढ़ावी देजो। सिपाहीओए पेला बिचारा नौकरने पकड़्यो। रस्तामां एनी पाछळ एनी पत्नी छोकरा अने सगा वहाला तथा नातीला रो ककड़ करता चालता हता। वचमां बिरबलनु घर आव्यु। रोककळनो अवाज सांभळी बिरबल बहार आव्यो अने एमणे पूछपरछ करीने बधी हकीकत जाणी लीधी। एणे पेला कमनसीब माणसने बाजुए बोलावी कानमां धीमेकथी कंईक कह्यो। बिरबलनी वात समझी लईने झाड़ूवाळो सिपाहीओ साथे आगळ चाल्यो। बीजी सवारे एने फांसी देवा माटे माचड़ा पर चढ़ावामां आव्यो। ते वेळाए एने एनी छेल्ली इच्छा शी छे ते पूछवामां आव्यो। ए बोल्यो, मारी छेल्ली इच्छा बादशाह सलामतना दर्शन करवानी छे। एनी छेल्ली इच्छा पूरी करवा एने बादशाह पासे लई जवामां आव्यो। बिरबल ते समये बादशाहनी पासे ज उभा हता। बादशाहे कह्युं, अल्या तारू अपशुकन्याळू मौं मैं गई काले सवारे जोयो, एटले मारो आखो दिवस बगड्यो। मारे आखो दहाड़ो भूख्या रहेवू पड्यो, एटले ज तने फांसीनी सजा करी छे। नौकरे कह्युं, आपे करेली सजा माटे तो मारे कशुं ज कहेवानुं नथी, पण गई काले सवारे जेम आपे मारू मोढ़ू जोयू हतुं तेम मैं आपनुं मोढ़ू जोयू हतुं, तेथी मारे तो कैदखाने पड़वानुं थयुं अने आजे फांसीए चढ़वानुं थयुं, तो आप ज न्याय करो कि आपणा बेमां वधारे अपशुकन्याळ कोण? अने जो न्यायाधीश मने फांसीनी सजा करशे तो आपने ए कई सजा करशे? वात सांभळी बादशाह विचारमां पड़ी गया। बाजूमां उभेला बिरबल मरक मरक हसवा लाग्या। ए जोईने बादशाह बोल्या, बिरबल, आने आ जवाब शिखवनार तारा सिवाय बीजो कोई न होय, एनी वात साची छे। शुकन अपशुकनो खोटो वहम राखीने ए बिचाराने हूँ अन्याय करी बैसत,
જે થયું તે સારું થયું, એને છોડી દો અને સરપાવ આપી માન ભેર ઘેર પહોંચાડી દો. આ પાઠ ખરેખર ખૂબ જ સરસ રીતે વાર્તાની જેમ લખાયેલો છે, તમને ખ્યાલ આવી જ ગયો હશે. અકબર રાજા પોતાના ઝરૂખામાંથી બાલ્કનીની અંદરથી એક માણસને વાળતો જુએ છે. સ્વાભાવિક છે કે એ નીચી કક્ષાનો હશે તેવું એમણે માની લીધું. અને તેમણે જ્યારે સવારના પરમાં એને જોયો ત્યારે લાગ્યું કે આજે મારો દિવસ બગડવાનો. એટલે સવારના પરમાં જ્યારે શિરામણ નાસ્તો કરવા માટે ગયા ત્યારે ખબર મળી કે બુંદેલખંડનો જે રાજા હતો તેણે લશ્કર લઈને ચડી આવ્યો છે. એટલે ખાવાનું પડતું મૂક્યું અને પોતે જ લડાઈ કરવા માટે જાય છે. બુંદેલખંડના રાજાને ખબર પડી ગઈ કે રાજા અકબર પોતે લડાઈ કરવા આવે છે, એટલે ત્યાંથી પાછો જતો રહે છે અને બાદશાહ ફરી પાછા ઘરે આવી જાય છે. એટલે ભૂખ તો એમને લાગેલી, એ જમવા માટે બેઠા ત્યારે બેગમ સાહેબે આવીને કહ્યું કે મારા ભાઈને સાપ કરડ્યો છે, એટલે અત્યારે તાત્કાલિક એમને વૈદ્યની પાસે, સાપ ઉતારનારની પાસે લઈ જવા પડશે. ફરી પાછા બાદશાહ ત્યાંથી ખાવાનું પડતું મૂકીને પોતાના સાળાને સાજો કરવા માટે સાપ ઉતારનારની જોડે લઈ જાય છે, પણ એ પહેલાં જે મૃત્યુ પામે છે. એની મૈયત કબ્રસ્તાનમાં બધું એની વિધિ પતાવીને એ પાછા આવે છે. સાંજનું ખાવાનું બેસે છે અને ફરી વાર મોડાનો કોળિયો મૂકે છે કે તરત જ એમના ખાવામાં ગરોળી પડે છે. એટલે બાદશાહ તો બહુ ગુસ્સે થાય કે સવારનો નાસ્તો કર્યો નથી, બપોરનું જમ્યા નથી અને સાંજે પણ હવે ખાવાનું મળ્યું નથી. આ થાળ ઉપાડી લો અને જે માણસને મેં સવારે જોયો તો એ કમનસીબ અપશુકને આ માણસને પકડી લાવો અને એને આવતીકાલે મારી નાખવાનો છે. સિપાહીઓ એને નોકરને પકડી લાવે છે. એના પત્ની, છોકરા, એના સગાવાલા બધા રડે છે કે કેમ અને પકડી જાય છે. રસ્તામાં બિરબલનું ઘર આવ્યું અને બિરબલે પૂછ્યું કે શું થયું. એટલે બિરબલ આખી વાત સમજી ગયા અને તેમણે એ ઝાડુવાળાને કંઈક સમજાવ્યું કે તને જ્યારે રાજા અકબર પૂછે તો તું આવું કહેજે. એને આખી રાત જેલમાં રાખ્યો અને બીજા દિવસે એને સવારે ફાંસી ચડાવવાનો હતો. ત્યારે હંમેશા આ એક પ્રથા છે કે જે માણસને ફાંસી આપવાની હોય એને છેલ્લી ઈચ્છા પૂછવામાં આવે. ત્યારે છેલ્લી ઈચ્છા પૂછી ત્યારે એને કહ્યું કે તારી છેલ્લી ઈચ્છા શું છે. ત્યારે માછડે ચડતા પહેલા કે મારી છેલ્લી ઈચ્છા બાદશાહ સલામતને મળવાની છે, એમના દર્શન કરવાની છે. આ છેલ્લી ઈચ્છા પૂરી તો એમને કરવી જ પડે એટલે એમને બાદશાહ પાસે લઈ ગયા. ત્યારે બિરબલ પણ એમની સાથે જ હતા, એમના એ મુખ્ય કોર્ટિયર્સ તરીકે હતા. એટલે બાદશાહે તો પેલાનું મોઢું જોઈને કહ્યું, અલે આ અપશુકન્યા માણસ, તારું મેં મોં જોયું ગઈકાલે સવારે અને મારો તો આખો દિવસ બગડી ગયો, આખો દિવસ મારે ભૂખ્યા રહેવું પડ્યું, એટલે જ હું તને આ ફાંસીની સજા કરું છું. ત્યારે પેલા નોકરે એને કહ્યું કે તમે મને જે સજા કરો છો એ હું એને સ્વીકારી લઉં છું કે કદાચ હું અપશુકન્યા હઈશ, મારું મોડું જોયું અને તમારો આખો દિવસ બગડ્યો, તમને કાંઈ ખાવાનું મળ્યું નહીં. પણ તમે જરા વિચાર તો કરો કે ગઈકાલે મેં કોનું મોડું જોયેલું, કે મારે આજે આખી રાત જેલમાં રહેવું પડ્યું અને આજે સવારે મને ફાંસીના માછડા પર ચડાવવાનો છે. હવે તમે જ ન્યાય કરો કે તમે મારું જોયું, મોડું જોયું એટલે સ્વાભાવિક છે કે તમે મને ફાંસીની સજા આપો છો. પણ મેં જે વ્યક્તિનું મોડું જોયું એ માણસ કેટલો અપશુકન્યા હશે કે મારે તો મરવાનો વારો આવે છે. તો જો કદાચ મને તમે આ સજા કરતા હોય તો મેં તમારું મોડું જોયું તો તમને ન્યાયાધીશ કઈ સજા આપતો હોવો જોઈએ. વાત સાંભળીને બિરબલ ત્યાં બાજુમાં જ હતો, એ મરક મરક હસ્યો અને બાદશાહને વિચાર કરતો જોવા લાગ્યો. આ જોઈને બાદશાહને હવે ખબર પડી ગઈ કે આ જવાબ શીખવાડનાર બીજું કોઈ નહીં પણ બિરબલ પોતે જ હોવો જોઈએ, કારણ કે આવો જવાબ બીજા કોઈની પાસેથી અપેક્ષા રાખી શકાય નહીં.
એની વાત સાચી હતી. શુકન અપશુકન નો ખોટો વેમ રાખીને એ બિચારાને અન્યાય કરતા હોય એવું લાગ્યું અને એમણે એને ઇનામ આપીને છોડી દેવાનું નક્કી કર્યું. બહુ સરસ વાત છે. આપણે ઘણા બધા શુકન અપશુકનની વાતો માનીએ છીએ. ઝાડું આવી રીતે જ મૂકવાનું હોય, ઘરોળી ખાવામાં પડી તો ના ખવાય, દૂધ ઢોળાઈ ગયું, તેલ ઢોળાઈ ગયું, કોઈકનું મોડું જોયું હોય, કદાચ વિધવા બાઈ હોય તો એનું મોડું જોયું તો અમારો દિવસ ખરાબ જશે. બિલાડી આડી પડી એટલે હવે અમારું શું થશે, કદાચ બિલાડી ઊભી રહી હોય ને આપણને પૂછતી હોય કે મારો દિવસ હવે કેવો જશે, કારણ કે તું મને આડો રસ્તામાં મળ્યો છે. એટલે અમુક વાર બિલાડી બી ઊભી રહી હોય છે, કારણ કે એના પછી તરત જ કૂતરો એની પાછળ પડ્યો હોય છે. એટલે એને કદાચ મનમાં થતું હોય કે આ માણસ સવારે મને વચ્ચે રસ્તામાં નડ્યો ને એટલે મારી પાછળ આ કૂતરો પડ્યો છે. તો આવા તો ઘણા બધા એવા શુકન અપશુકનના એક્ઝામ્પલ્સ છે કે આપણે માનતા હોઈએ છીએ કે આવું થયું તો આવું થાય. કદાચ એવું પણ બની શકે કે કાગનું બેસવું ને ડાળનું પડવું, સંજોગો વસાત પણ આવું થઈ શકે છે, પણ આપણે આવું બધું માનતા નથી. આપણને તો કોઈને કહ્યું કે આવું કદાચ આવો, આપણે માની લઈએ છીએ કે આ પર્સન અનલકી છે, કે આ ખરાબ બાબત છે, આવું હોય તો આવું જ થાય, આવું માની લેતા હોઈએ છીએ. જો મેં મહેનત કરી હશે તો હું પરીક્ષામાં પાસ થઈશ, પણ જો સવારના પરમાં કદાચ કોઈ આપણને મળી ગયું તો આપણે બપોરે આવીને એવું જ કહેશું, અરે યાર જવા દે ને, પેલાનું મોડું છે, તમારું તો આખું પેપર બગડ્યું. ભાઈ તે વાંચ્યું હોય તો તને આવડે ને, વાંચ્યું જ નથી તો આ એક્ઝામમાં શું આવડવાનું છે. પછી આપણે રોજ પ્રાર્થના કરવી પડે કે ભગવાન ટીચરને સરાક બુદ્ધિ આપજે કે મારા જવાબો બધા ખોટા હોય તો એ સાચા આપ્યા કરે. કાંઈ થવાનું નથી. આવા શુકન અપશુકનના કે કોણ લક્કી છે કે કોણ અનલક્કી છે એવું વિચારે કરતાં આપણે જાત મહેનત જિંદાબાદ રહીશું તો કદાચ વધારે સારું પડશે. આ તો સારું હતું કે બિરબલ ત્યાં હતા એટલે એનું જીવન બચી ગયું, પણ આપણા માટે તો કોણ બિરબલ સાબિત થાય છે એ આપણને ખ્યાલ નથી. તો આશા રાખું કે આપ આ પાઠની અંદરથી શીખશો કે શુકન અપશુકન એવું આપણા મનના વહેમો છે. કોઈક વાર એવું હોય કે થઈ જાય એવું, પણ એ જ દર વખતે થશે એવું પણ માની લેવું નહીં. જેમ બને ભગવાનમાં શ્રદ્ધા રાખવાની, પોતે મહેનત કરવાની, અને જો સારી મહેનત કરી હશે તો ભગવાન એનું ફળ તમને ચોક્કસ આપવાના જ છે. એટલે તમે તમારું કર્મ કરી જજો અને મહેનત કરી જજો, જેથી કરીને આવનારી પરીક્ષાઓની અંદર સારી રીતે પાસ થઈ શકો.